આજે હું તમારી સાથે નવી જ રીતે બનતા શાક અને પૂરીની રેસીપી શેર કરીશ। આ શાક પૂરી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ શાક પૂરી તમે શિયાળામાં એકવાર જરૂરથી ઘરે બનાવજો। અને ઉત્તરાયણ પણ ખૂબ જ નજીક આવી ગઈ છે, તો ઉત્તરાયણ પર આ શાક અને પૂરી એકવાર જરૂર બનાવજો। અને જો ઘરે કોઈ મહેમાન આવે તો પણ આ શાક અને પૂરી એકવાર જરૂરથી ટ્રાય કરજો। આ શાક પૂરી એકવાર બનાવશો તો ઊંધિયું પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બનશે। આ રેસીપી બનાવવા માટે મેં એક બંચ પાલક લીધી છે અને એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા લીધા છે। પાલક અને ધાણાને ધોઈને બરાબર સાફ કરી લેવાના છે। હવે પાલક અને ધાણાને મિક્સરમાં પીસીને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે। હવે આપણે પૂરી માટે લોટ બાંધી લઈશું। એના માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને એમાં અડધો કપ ઘઉંનો જાડો લોટ એડ કરું છું। ઘઉંનો જાડો લોટ એડ કરવાથી પૂરી એકદમ સરસ બને છે અને પૂરીમાં તેલ પણ ચડતું નથી। હવે હું અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું। હળદર નહીં નાખીએ તો પણ ચાલશે, કેમ કે આપણે અહીંયા ગ્રીન પૂરી બનાવવાના છીએ, તો હળદર નહીં નાખીએ તો ચાલશે। હળદરથી પૂરીનો કલર થોડો પીળો પડી જશે, તો તમે એકદમ ગ્રીન પૂરી બનાવવા માગતા હો તો હળદર ના નાખતા। મેં અહીંયા થોડી હળદર એડ કરી છે। હવે હું થોડી હિંગ એડ કરી દઉં છું, અડધી ચમચી જેટલી। હવે આપણે નમક એડ કરી દઈશું। મેં અહીંયા 1 થી 1.5 ચમચી જેટલું નમક એડ કર્યું છે। તમે તમારા સ્વાદ પ્રમાણે નમક એડ કરી શકો છો। હવે હું મોણ એડ કરી દઉં છું। મોણ માટે મેં અહીંયા 2 ચમચા તેલ એડ કરી દીધું છે। હવે આપણે જે પાલક અને ધાણાની પેસ્ટ બનાવીને રાખી હતી એને હવે હું એડ કરી દઈશ। મિક્સરમાં આ રીતે સાઈડમાં જે પાલક રહી ગઈ છે એને આપણે વેસ્ટ નહીં કરીએ, એમાં હું પાણી એડ કરી દઉં છું અને બરાબર પાણીને અને પેસ્ટને બરાબર મિક્સ કરી લઉં છું। અને આ જ પાણીથી હું પૂરી માટે લોટ બાંધીશ, જેથી કરીને આપણી પાલક જે છે એ વેસ્ટ ના જાય। હવે બધું બરાબર મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરીને પૂરી માટે કઠણ લોટ બાંધવાનો છે। જો લોટ ઢીલો હશે તો પૂરી તળતી વખતે પૂરીમાં તેલ ચડી જશે, એટલે બની શકે તો કઠણ લોટ બાંધવો, પરોઠા જેવો, અથવા પરોઠાથી પણ થોડો કઠણ એવો લોટ રાખશો તો પૂરી તળતી વખતે પૂરીમાં તેલ બિલકુલ નહીં ચડે અને પૂરી ખાવાની પણ ખૂબ જ મજા આવશે। તો મેં અહીંયા કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। હવે હું એમાં 1 ચમચો તેલ એડ કરીને ફરીથી મસળીને થોડી વાર માટે પછી સાઈડમાં મૂકી દઈશ। લોટ બંધાઈ જાય પછી 10 થી 15 મિનિટ માટે લોટને ઢાંકીને રેસ્ટ આપવાથી પૂરી ખૂબ જ સરસ બને છે। હવે હું લોટને થોડી વાર માટે રેસ્ટ માટે મૂકી દઉં છું। હવે આપણે શાક બનાવવાની તૈયારી કરી લઈશું। તો એ માટે મેં અહીંયા એક બાઉલમાં 2 કપ ધોઈને સમારેલી મેથી લીધી છે। હવે મેથીમાં અડધો કપ ઘઉંનો જાડો લોટ એડ કરવાનો છે। એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા ઘઉંનો જાડો લોટ લેવાનો છે। હવે એમાં 1/3 કપ બેસન એડ કરી દઈશું। 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે। અડધી ચમચી હળદર એડ કરી દઈશું। 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું। 2 ચમચી દળેલી ખાંડ એડ કરી દઈશું। 1.5 ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું। 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું। હવે બધું બરાબર મિક્સ કરી લેશું અને લોટ બાંધવામાં 2 ચમચી જેટલા જ પાણીનો ઉપયોગ કરીશું। મેથીમાંથી પાણી થોડું છૂટશે, એટલે આ રીતે પહેલાં મેથીને લોટને બરાબર મિક્સ કરી લેશું, એટલે બહુ વધારે પાણી એડ કરવાની જરૂર નહીં પડે। માત્ર 2 ચમચી જેટલું જ પાણી એડ કરવું પડશે। જો પાણી વધારે પડી જાય તો થોડો ઘઉંનો લોટ ફરીથી મિક્સ કરીને કઠણ કરી લેવું, અને જો કઠણ લાગે
તો ફરીથી એકાદ ચમચી જેટલું પાણી એડ કરીને બરાબર લોટને બાંધી લેવો. લોટ બંધાઈને રેડી છે. હવે આમાંથી આપણે નાના નાના બોલ બનાવી લેવાના છે. તમે જે સાઇઝના બનાવવા માંગતા હો એ સાઇઝના બોલ બનાવવા. હું અહીંયા નાની સાઇઝના બોલ બનાવું છું. આ રીતે બોલ બનાવી લેવાના છે. બધા બોલ બનીને રેડી છે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે બધા બોલને તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી બોલને તળી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મેથીના બધા મૂઠિયા તળાઈને રેડી છે. તો હવે એને હું પ્લેટમાં કાઢી લઈશ. આ રીતે ગોલ્ડન કલરના થાય એટલે કાઢી લેવા. હવે પૂરી વણી લેશું. પૂરી વણતા પહેલાં 2 ટીપા જેટલું તેલ આ રીતે પાટલા પર લગાવી દઈશ, જેથી પૂરી પાટલાને ચોટે નહીં. અને બધી પૂરી વણીને તૈયાર કરી લેવાની છે. પૂરી થોડી જાડી વણવી જેથી કરીને ફૂલે. પૂરી જાડી હશે તો સરસ ફૂલશે. પાતળી પૂરી ફૂલતી નથી, તો પૂરીને થિકનેસ થોડી જાડી રાખવી. આ રીતે બધી પૂરી વણી લેવાની છે. મેથીના મૂઠિયા તળિયા એ જ તેલમાં હવે હું પૂરીને પણ તળી લઉં છું. આ રીતે બધી પૂરી તળીને રેડી કરી લેવી. હવે આપણે શાકને વઘારી લેશું. શાકને વઘારવા માટે મેં અહીંયા કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 4 થી 5 ચમચા જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જીરું અને 5 ચમચી હિંગ એડ કરી દઈશું. અને 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવી. અને અહીંયા હું થોડુંક લીલું લસણ એડ કરું છું. 4-5 નંગ મેં લીલા લસણને બારીક સમારીને એડ કરી દીધું છે. અને આદુ મરચાં અને લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી એને ચડવા દેશું. આદુ મરચાં અને લસણ સરસ ચડી ગયા છે. હવે એમાં 1 કપ લીલી તુવેરના દાણા એડ કરી દેવાના છે. લગભગ 250 ગ્રામ જેવા હશે. હવે બધા મસાલા એડ કરી દેશું. મસાલામાં 1 ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું છે. મેં અહીંયા 2 મોટી ચમચી લાલ મરચું એડ કર્યું છે. તમે તમારી તીખાશ પ્રમાણે લાલ મરચું વધારે કે ઓછું કરી શકો છો. સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેવાનું છે. અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે 1 કપ પાણી એડ કરવાનું છે. પાણી ઉકળી જાય એટલે કુકરનું ઢાંકણ બંધ કરીને 5 સીટી વગાડી લેવાની છે. 5 સીટી થઈ જાય પછી ગેસ બંધ કરીને કુકર ઠંડુ પડે પછી કુકરનું ઢાંકણ ખોલીને તુવેરના દાણા બરાબર ચડી ગયા છે કે નહીં ચેક કરી લેશું. જો દાણા કાચા લાગે તો ફરીથી 1 કે 2 જેટલી સીટી વગાડી લેવી. તુવેરના દાણા સરસ ચડી ગયા છે. હવે ફરીથી ગેસ ચાલુ કરી દેવો અને પાણી ઉકળી જાય એટલે એમાં જે આપણે મેથીના મૂઠિયા બનાવીને રાખ્યા છે એને એડ કરી દઈશું. હવે શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. હવે હું શાકને ચટપટું બનાવવા માટે અહીંયા 2 ચમચા દળેલી ખાંડ એડ કરું છું અને 1 ચમચી લીંબુનો રસ એડ કરું છું અને બધું બરાબર મિક્સ કરી લઉં છું. શાકનો રસો ઘટ કરવા માટે 2 મૂઠિયાને આ રીતે ભાંગીને હું એડ કરી દઈશ, જેથી શાકનો રસો એકદમ સરસ ઘટ થઈ જશે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા અડધો કપ પાણી હું ફરીથી એડ કરી દઈશ. મૂઠિયામાં બેસન હોય છે જેથી પાણી બહુ શોષી લે છે.
તો તમે જરૂર પ્રમાણે ફરીથી પાણી એડ કરી શકો છો. મેં અહીં અડધો કપ પાણી એડ કર્યું છે. તમે વધારે પાણીની જરૂર લાગે તો વધારે પાણી પણ એડ કરી શકો છો. મને શાકમાં ખાંડ થોડી ઓછી લાગે છે એટલે ફરીથી હું અહીંયા 3 ચમચા ખાંડ એડ કરી દઉં છું. મેં ટોટલ 5 ચમચા જેટલી ખાંડ એડ કરી છે. તમે તમારા ટેસ્ટ મુજબ ખાંડનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને સ્લોથી મીડિયમ ગેસ ઉપર 3 થી 4 મિનિટ આપણે ચડવા દેશું શાકને. 4 મિનિટ પછી ચેક કરી લેશું. આપણું શાક સરસ ચડીને રેડી છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો આપણું શાક એકદમ પીરસવા માટે રેડી છે. શાક અને પૂરીને આપણે હવે સર્વ કરી લેશું. તો એકદમ રેડી છે આપણું ગરમા ગરમ શાક અને પૂરી. તમે પણ આ શિયાળામાં કે ઉત્તરાયણ પર જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.